પાલનપુરના 50 યુવાનો રોજ 5,000 થી 7,000 લોકો સુધી ભોજન પહોંચાડે છે. સરકારની મદદ વગર સરકાર સાથે રહીને સવારે 6 વાગ્યાથી રાત્રિના 11 વાગ્યા સુધી 6 વાહનો દ્વારા 25 જેટલા વિસ્તારોમાં લોકો તેમની રાહ જોઈને બેસે છે. જોઈએ આ અહેવાલમાં. પાલનપુરના દનિયાના 4 રસ્તા વિસ્તારમાં સવારે 11 વાગે 10 થી 12 મજૂરો પૂરી અને બટાકાનું શાક બનાવી રહ્યા છે. જેમ પૂરી તળીને બહાર નીકળે છે તેમ મોટા મોટા તપેલામાં ભેગી કરાય છે અને 4 મોટા તપેલામાં હજારો પૂરીઓનો જથ્થો અને બટાકાનું શાક તૈયાર થાય છે. ત્યારબાદ સમય પ્રમાણે જુદા જુદા 6 વાહનો પણ અલગ અલગ રૂટોમાં જવા માટે ગોઠવાઈ જાય છે. ઘઉં, ચોખા, શાકભાજી તેમજ વિવિધ ચીજવસ્તુઓના દાતાઓના સહકારથી દિવસમાં 2 ટાઈમ ભોજન બનાવવામાં આવે છે. સ્વૈચ્છિક રીતે 50 યુવાનો આ સેવા કાર્યમાં જોડાય છે અને રોજ 25 જેટલા જુદા જુદા 5 થી 6 હજાર લોકો સુધી ભોજન પહોંચાડી સરકારની મદદ વગર સરકાર સાથે રહીને સવારે 6 વાગ્યાથી રાત્રિના 11 વાગ્યા સુધી 6 વાહનો દ્વારા અપાઈ રહ્યું છે. હું ચોક્કસ આનંદ સાથે કહી શકું, બંને ટાઈમ અમને દાળ બાટી છે, દાળ ઢોકળી છે, શાકપુરી છે અને સાંજે સાત્વિક ભોજન કઢી ખીચડી, પુલાવ છે, સ્વામિનારાયણ ખીચડી અને આજે સાંજે તો સ્પેશિયલ પાઉભાજી છે. એટલે આ પ્રકારની વ્યવસ્થા કરી લોકો ભૂખ્યા ના રહે અને એમને ભોજન મળી રહે. સૌથી પહેલો અને છેલ્લો ઉદ્દેશ્ય મારો આ છે કે અમે કોઈપણ પાસેથી 1 પણ રૂપિયો રોકડ લેતા નથી. સરકાર તરફથી પણ અમે હજુ સુધી મદદની પ્રયત્ન કર્યો છે પણ મદદ લીધી નથી. જે લોકોને કંઈ આપવું છે એ લોકો 10 ડબ્બા તેલ આપે છે, જેની શક્તિ હોય તો 2 કિલો મરચું આપે છે, 2 કિલો હળદર, કોઈ પૈસો લીધા વગર દાન પોતાની વસ્તુ આપી શકે એ માટેનો ભેગા થઈને પ્રયત્ન કર્યો હતો. બધા મીડિયાના મિત્રોએ પણ ખૂબ સહયોગ કર્યો, એમને પણ ખૂબ બધા લોકોની સુધી ફેલાયું અને આજે એ સંજોગો છે કે 5 દિવસનું એડવાન્સમાં પણ અહીંયા પડ્યું છે. બધા લોકોનો ખૂબ સપોર્ટ મળ્યો છે અને ચોક્કસ ભગવાનની સાથ હશે તો 14 તારીખે આપણે આ કોરોનાને હરાવશું અને 14 તારીખે શીરો અને મગ ખાઈને છૂટા પડશું. એટલે આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપ બધાએ મને એટલો સપોર્ટ કર્યો છે. ત્યારે આજે જિલ્લા કલેક્ટર અને નિવાસી અધિક કલેક્ટરે મુલાકાત લીધી હતી અને વહીવટીતંત્ર, જુદી જુદી સેવાભાવી સંસ્થાઓ દ્વારા પાલનપુર શહેરમાં જરૂરિયાતમંદ પરિવારો સુધી ભોજન પહોંચાડવાની શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવી રહી છે, તેમને કોઈ તકલીફ ન પડે તે માટે વાહન પાસ પણ આપવામાં આવ્યા હતા. પાલનપુર શહેરના અનેક વિસ્તારમાં અનેક ગરીબ લોકોને પરિવર્તન યુવા ગ્રુપના આ સેવાભાવી યુવકો ભોજન પહોંચાડી રહ્યા છે. જોકે વહીવટીતંત્ર પણ આ યુવકોની સાથે છે અને યુવકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે તમામ પ્રકારના પ્રયત્નો અને મદદ પણ કરી રહ્યું છે અને આગામી સમયમાં જોડે પણ રહેશે. બનાસકાંઠા જિલ્લામાં કોરોના અને લોકડાઉનની પરિસ્થિતિમાં કોઈ પણ માણસ ભૂખ્યો નહીં રહે, એ પછી શ્રમિક હોય, ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, રોડ રસ્તા ઉપર જતા હોય, એ તમામને જમવાનું મળે એ માટે અમે પ્રયત્નરત છીએ અને એમાં સ્વૈચ્છિક સંસ્થાઓનું મોટું યોગદાન અમને મળી રહ્યું છે. ખાસ કરીને પરિવર્તન ગ્રુપ જે શ્રી મનોજભાઈ ઉપાધ્યાય અને એમની ટીમ ચલાવી રહી છે એ ખૂબ પ્રશંસનીય છે. આ લોકો થાક્યા વગર દિવસ રાત મહેનત કરી રહ્યા છે અને સવારે સાંજે, સવારે પણ 5,000 લોકોને અને સાંજે પણ 4-5 હજાર લોકોને જમવાનું પહોંચાડી રહ્યા છે. એમનો આશય પણ એ છે કે આ વિસ્તારમાં કોઈ માણસ ભૂખ્યો નહીં રહે અને તમામને અન્ન મળતું રહે અને એ માટેની પ્રયાસો છે. આ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને વહીવટીતંત્ર તરફથી પણ એ કટિબદ્ધતા વ્યક્ત કરું છું કે કોઈ પણ એવા વ્યક્તિ હોય જે તમારા ધ્યાન ઉપર આવે તો પ્લીઝ ઇન્ફોર્મ અસ, પરિવર્તનની ટીમને પણ ઇન્ફોર્મ કરશો તો પણ આ લોકોને અમે જમવાનું પહોંચાડવામાં તત્પરતા બતાવીશું.